मॉर्निंग, नमस्कार। ऑनलाइन वीडियो लेक्चर बायोलॉजी धोरण 11 मा तमारो स्वागत छे। बधा घरे थी होमवर्क मोकलावजो, योग्य समये टेस्ट भरजो, जेथी करीने आपणे ज्यारे ऑफलाइन भणवानो थाय तो आपणने कोई प्रॉब्लम ना थाय। ગયા વખતે જે જે બાળકો ઓનલાઈન લેક્ચર ભરીને આવ્યા હતા એ જ્યારે ઓફલાઈન ભણવાનું થયું તો સહેલાઈથી ભણી શકતા હતા, અને જે બાળકોએ ઓનલાઈન લેક્ચર નહોતા ભર્યા એ બાળકોને પછી ઓફલાઈન લેક્ચર ભરવામાં પણ તકલીફ પડતી હતી, કંઈ સમજાતું નહોતું। એટલે આવું જરાક ધ્યાન રાખજો, બરાબર છે। હવે આજનો આપણો જે ટોપિક છે ભાઈ, બરાબર, એના વિશે આપણે ચર્ચા કરીએ, બરાબર। અધિકરણ એક વિશે આપણે ચર્ચા કરવાની છે, બરાબર। અધિકરણ એક માં આપણે ચર્ચા કરીએ તો અધિકરણ એક માં પૂર્વાવસ્થા એક આપણે ભણવાની છે, બરાબર। અધિકરણ એક એમાં પૂર્વાવસ્થા એક આપણે ભણવાની છે, બરાબર। મેં તમને અધિકરણ શું છે, અધિકરણ કેવી રીતના થાય છે એના વિશે અભ્યાસ કરાવેલો છે, પણ હવે આજે આપણે અધિકરણ એક અને અધિકરણ બે એમાં પહેલો ટોપિક એટલે કે અધિકરણ એક વિશે અભ્યાસ કરીશું। અધિકરણ એક ની આપણે વાત કરીએ તો પૂર્વાવસ્થા એક થી શરૂઆત થાય છે। અધિકરણ એક માં શું આવે છે, પૂર્વાવસ્થા એક આવે છે, વાજનોત્તર અવસ્થા એક, વાજના અવસ્થા એક, છેલ્લે અંતિમ અવસ્થા એક, આવી રીતના અલગ અલગ અવસ્થાઓ આવે અને અધિકરણ એક પૂરું થાય। પછી કોષમાં અધિકરણ બે આવી બીજી અવસ્થા ચાલુ થઈ અને અધિકરણના અંતે ચાર કોષનું નિર્માણ થાય, આવી રીતના આપણે ભણવાનું છે। હવે અહીંયા જે પૂર્વ અવસ્થા દેખાડેલી છે એના વિશે આપણે ચર્ચા કરીએ ભાઈ, કે પૂર્વ અવસ્થા છે સંભાજનની પૂર્વ અવસ્થા કરતાં અર્ધિકરણની પૂર્વ અવસ્થા છે એ કેવી છે, જટિલ છે, બરાબર। સમભાજનની પૂર્વ અવસ્થા કરતા અધિકરણની પૂર્વાવસ્થા જટિલ છે। સંભાજનમાં જે પૂર્વાવસ્થા હતી એ સરળ હતી, પણ અધિકરણની પૂર્વાવસ્થા છે એ કેવી છે, તો કે અધિકરણમાં જે પૂર્વાવસ્થા જોવા મળે છે એ પૂર્વાવસ્થા કેવી છે, તો કે જટિલ છે। અધિકરણની પૂર્વાવસ્થા જટિલ હોય છે, બરાબર છે। એના પછી આપણે વાત કરીએ તો રંગસૂત્રના વર્તનના આધારે રંગસૂત્રના વર્તન ખાસ ધ્યાન રાખજો, વર્તન એટલે રંગસૂત્ર કેવી રીતના વર્તે છે, કેવી રીતના વિભાજન પામે છે, કેવી રીતના હલનચલન થાય છે, આવી રીતના આપણે વાત કરીએ તો રંગસૂત્રના વર્તનના આધારે પૂર્વાવસ્થાને અલગ અલગ
विभाजित करी छे। रंगसूत्र ना वर्तन ना आधारे आपणे वात करीए तो पूर्व अवस्था એને અલગ અલગ ભાગમાં વિભાજિત કરવામાં આવી છે। એની જે પહેલી પહેલો પેટા વિભાગ છે એ લેપ્ટોટિન છે। કઈ અવસ્થા છે એનો જે પહેલા પેટા વિભાગ છે બરાબર લેપ્ટોટિન લેપ્ટોટિન વિશે અભ્યાસ કરવામાં આવે છે બરાબર લેપ્ટો रंग सूत्र ना वर्तन ना आधारे पूर्व अवस्था ने अलग अलग भाग में विभाजित करी छे। इमानो पहलो पेटा विभाग क्यों छे लेप्टोटिन छे। लेप्टोटिन ने आपने बात करिए तो आ अवस्था में धीमे धीमे रंग सूत्रों ने सुन तो के सूक्ष्म दर्शक यंत्र में आपने જોઈ શકીએ છીએ रंग सूत्रों નું સંકોચન આધાર આ અવસ્થા દરમિયાન થતું હોય છે બરાબર છે। આ અવસ્થા દરમિયાન રંગ संकोचन जोवा मळे छे। रंग सूत्रों नो संकोचन तमने थतो जोवा मळे छे। लेप्टोटिन अवस्था दरमियान रंग सूत्र में शुं फेरफार थाय छे तो के लेप्टोटिन अवस्था दरमियान रंग सूत्र में संकोचन तमने जोवा मळे छे। शुं जोवा मळे छे संकोचन जोवा मळे छे बरोबर छे। પછી બીજી અવસ્થા આવે છે ઝાયગોટિન અવસ્થા બરોબર। બીજો પેટા વિભાગ જેને કહી શકો તમે ઝાયગોટિન। ઝાયગોટિન અવસ્થાની આપણે વાત કરીએ તો એનો બીજો પેટા વિભાગ છે। ઝાયગોટિન અવસ્થામાં શું થાય છે तो के ઝાયગોટિન અવસ્થામાં સમજાત રંગસૂત્રની જોડ બનવાની શરૂઆત થાય છે। સમજાત રંગસૂત્રોની જોડ બનવાની બરોબર છે। એના પછી શું થાય છે આ જે જોડ બને છે ને
શું કહેવાય છે ખબર છે? સાયનેપ્સિસ કહે છે. આ પ્રક્રિયાને સાયનેપ્સિસ કહે છે. શું કહેવાય છે? સાયનેપ્સિસ. હવે આ મુખ્ય પોઈન્ટ છે ભાઈ, આ ઝાયગોટિક અવસ્થાનો મુખ્ય પોઈન્ટ કે તમને રંગસૂત્રમાં સાયનેપ્સિસ કઈ અવસ્થા દરમિયાન જોવા મળે તો કે ઝાયગોટિક અવસ્થા, એટલે કે પૂર્વ અવસ્થાની ઝાયગોટિક અવસ્થા દરમિયાન રંગસૂત્રમાં જોડ બનવાનું શરૂઆત થાય. આ જે જોડ બનવાની પ્રક્રિયા છે ને એને કહેવામાં આવે છે સાયનેપ્સિસ. શું કહેવામાં આવે છે? સાયનેપ્સિસ. સાયનેપ્સિસ થવાથી એક જટિલ રચના બને છે જેને સાયનેપ્ટોમલ કોમ્પ્લેક્સ કહે છે. સાયનેપ્સિસ જટિલ બનવાથી એક કોમ્પ્લેક્સ, એક સંકુલની રચના થાય જેને કહેવામાં આવે છે સાયનેપ્ટોમલ સાયનેપ્ટોનેમલ સંકુલ કહેવામાં આવે છે, કોમ્પ્લેક્સ કહેવામાં આવે છે, સમૂહ પણ કહી શકો ભાઈ. સાયનેપ્સિસ નામની પ્રક્રિયા થાય, સાયનેપ્સિસ નામની પ્રક્રિયા થાય એટલે રંગસૂત્રની જોડ બને. આ પ્રક્રિયા એમ નામ ચાલુ રહે ને એટલે એક સમૂહનું નિર્માણ થાય. આ સમૂહને શું કહેવાય? સાયનેપ્ટોનેમલ કોમ્પ્લેક્સ, સાયનેપ્ટોનેમલ સમૂહ, સાયનેપ્ટોનેમલ સંકુલ કહેવામાં આવે છે. બરોબર છે? એના પછીની અવસ્થાની હું વાત કરું ભાઈ, તો હજી આમાં શું થાય છે તો કે સમજાત રંગસૂત્ર સાયનોપ્સિસ થઈને શું બને છે તો કે આ સમૂહને દ્વિસૂત્રી અથવા ચતુર્થ સૂત્ર કહેવાય છે. આ સમૂહ તમને કેવી અવસ્થામાં જોવા મળે છે ભાઈ? તો કે આ સમૂહ આગળ વધતા દ્વિસૂત્રીય અને ચતુર્થ સૂત્ર બનાવે છે. આગળ ને આગળ પ્રક્રિયા ચાલુ રાખે, એમાંથી પછી દ્વિસૂત્રીય બની જાય અને પછી ચતુર્થ સૂત્રીય બની જાય. બરોબર છે? હવે શું થાય છે? હવેની અવસ્થા આગલા તબક્કામાં બધા જ રંગસૂત્ર પ્રવેશે છે અને એને પેકેટિંગ કહેવામાં આવે છે. પણ એ પહેલા જરા પૂર્વ અવસ્થા જોઈએ કે ભાઈ અર્ધીકરણ એક ને પેલી અવસ્થા એટલે કે પૂર્વ અવસ્થા એક એટલે શું તો કે સંભાજનની પૂર્વ અવસ્થા કરતા અર્ધીકરણની પૂર્વ અવસ્થા કેવી છે? જટિલ છે. બરોબર છે? રંગસૂત્રના વર્તનના આધારે પૂર્વ અવસ્થાને એટલે કે અર્ધીકરણની પૂર્વ અવસ્થા એકને અલગ અલગ ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. એમાં પહેલો પ્રકાર છે એ લેપ્ટોટેન છે.
લેપ્ટોટીન એટલે શું ભાઈ તો કે આ અવસ્થા દરમિયાન રંગસૂત્રનું સંકોચન જોવા મળે છે શું જોવા મળે છે રંગસૂત્રનું સંકોચન જોવા મળે છે લેપ્ટોટીન અવસ્થા પછી બીજી અવસ્થા આવે છે ઝાયગોટીન અવસ્થા દરમિયાન શું થાય તો કે સમજાત રંગસૂત્રની જોડ બનવાની શરૂઆત થાય આ પ્રક્રિયાને શું કહેવાય સાયનેપ્સિસ કહેવાય છે શું કહેવાય છે સાયનેપ્સિસ કહે છે સાયનેપ્સિસ પ્રક્રિયા દરમિયાન જટિલ પ્રક્રિયા બને છે અને એક સમૂહ રંગસૂત્રનો સમૂહ બની જાય છે જેને સાયનેપ્ટોનેમલ સંકુલ અથવા સાયનેપ્ટોનેમલ કોમ્પ્લેક્સ કહેવાય છે જે આગળ વધી દ્વિસૂત્ર અને ચતુર્થ સૂત્ર બનાવે છે બરોબર છે નિરાતે લખી લ્યો બરોબર છે હોમવર્ક તમારે મોકલાવવાનું રહેશે મેડમને બરોબર છે કાંઈ પણ ક્વેરી હોય કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે ફોન કરીને કે મેસેજ કરીને પૂછી શકો છો